ફોન. હા બોલો ભાઈ. દિવાળીની સફાઈ કરીએ. હા કરી નાખો ને. પણ તારા રૂમ ની કરવાની જાય વાલ કાયગા. મારા રૂમ ની. હા હું ભાઈ આવું આપણા ઘરમાં ના હોય હો. આપણું ઘર પવિત્ર કહેવાય. આમાં આવું ન હોય. તમારે લઈ આવો તો લઈ આવો. આવું આમાં નહીં. પવિત્ર ઘર. તમારે જવું તો જાઓ. હું આમાં સાથ નહીં દઉં ભાઈ. તારા રૂમ માંથી મળ્યું. ઓ હે ભાઈના હાથમાં ક્યાંથી આવી ગયું? આવું ન હોય ભાઈ. આવું ન હોય. આ ભાઈ આવું ન ખબર. આંટી કેન્સલ થાય મારા મળે હરી જાય લાવું ફેંકી આવું. મુર્ગો ભાઈ. આવું ન હોય. મુર્ગો ભાઈ ને જો ભાઈ તમે તમારા રૂમ ની સફાઈ કરો ને એને તો તમારે પોતે જ આવવું હોય ને કે તમારા રૂમ માંથી કઈક મળી જાય. ઘસાવા માટે આ વસ્તુનો ઉપયોગ કર્યો. આ પ્લીઝ આ તમે કોઈ વ્યસન કરતા નહીં. અને પ્લસ કે જો તમને આ વિડિયો અમારો સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને જો તમને અમારા નવા વિડિયો પરની નોટિફિકેશન જોતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ઘંટી